હેલો ફ્રેન્ડ્સ, ઉમિયા ફૂડમાં તમારું સ્વાગત છે। તો આજે આપણે મગની દાળમાંથી 4 ફ્લેવરવાળા દહીંવડા બનાવીશું। તો તમે વિડીયોને એન્ડ સુધી જોજો અને મારા વિડીયો જો ગમે તો લાઈક શેર કરજો। તો મગની દાળના દાળવડા બનાવવા મેં અહીંયા મગની ફોતરાવાળી દાળ લીધી છે, એને 4 કલાક પલાળી રાખેલી। હવે આ મારી દાળ છે તેલવાળી છે, એટલે આ રીતે આપણે મસળીશું એટલે બધા પોતરા અલગ થઈ જશે। જો પોતરા અલગ ના થાય તો પણ તમે જે નીકળે તે પોતરા બહાર કાઢવાના અને એમ જ પીસી લેવાનું। તો આ રીતે આપણે થોડું મસળી લઈશું પહેલાં। તો તમે જોઈ શકો છો આ પોતરા અલગ થઈ ગયા છે। હવે આપણે આ રીતે મસળીને 2-3 વાર આ રીતે બધા પોતરા જેટલા નીકળે એટલે આપણે બહાર કાઢી લઈશું। તો તમે જોઈ શકો છો મોટાભાગના બધા જ પોતરા નીકળી ગયા છે। તમારી દાળ તેલવાળી છે ને તો આ રીતે બધા પોતરા નીકળી જશે, અને જો પોતરા ના નીકળે તો પણ કોઈ ટેન્શન નહીં લેવાનું, એના દાળવાળામાં કોઈ જ ફરક સ્વાદમાં નહીં પડે। તો હવે આપણે એક મિક્સર જાર લઈ લઈશું, એમાં આપણે થોડી દાળ એડ કરી અને મારે 2 કપ દાળ છે એટલે હું થોડી 2-3 વાર થોડી લઈને પીસી લઈશ। એકદમ ફાઇન પેસ્ટ આપણે બનાવવાનું, બને એટલું પાણી ઓછું એડ કરવાનું અને આપણે પેસ્ટ બનાવી લઈશું। તમે આમાં આદુ મરચાં લસણ નાખવું હોય તો એડ કરી શકો, પણ આપણે ચટણીનું ફ્લેવર હોય છે એટલે એમાં જરૂર નહીં પડે। તો મેં બધી દાળને પીસી લીધી, હવે એને આપણે આ રીતે બરાબર ફેટી લઈશું। સોરી, મેં મગની દાળવડા કીધા છે, પણ આપણે દહીંવડા બનાવવાના છીએ, દાળવડા નહીં। તો આ રીતે આપણે 5 થી 7 મિનિટ ફેટી લેવાનું, એટલે સરસ આપણું બેટર છે એ હલકું થઈ જાય। આપણો દહીંવડા એકદમ ફૂલેલા બને। મેં વિડીયો ચાલુ કર્યો એટલે તમને દાળવડા કહેલા, પણ દાળવડા નહીં, પણ આપણે દહીંવડા બનાવીએ છીએ। તો આ રીતે આપણે સરસ એને 5 મિનિટ ફેટી લઈશું। તમે હાથની મદદથી પણ એને ફેટી શકો। તો તમે જોઈ શકો છો આપણું બેટર સરસ આ રીતનું ક્રીમ જેવું થઈ ગયું છે। હવે આપણે એને આ રીતે પાણી લઈ એમાં ચેક કરી લેવાનું। તો આ રીતે તમે પાડશો તો જો ઉપર તરે છે, આ રીતે તરે એટલે આપણું બેટર તૈયાર છે। હવે એમાં આપણે મીઠું એડ કરીશું, આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, એને મિક્સ કરી લઈશું। આ રીતે તમે કરશો તો જો વ્હીપ ક્રીમ જેવું લાગે છે એટલે આપણું બેટર તૈયાર થઈ જાય છે। હવે એમાં થોડી તીખાશ માટે હું આ લાલ મરચાંની પેસ્ટ છે એટલે થોડી એડ કરું છું, ઓપ્શનલ છે, એમને પણ આપણા દહીંવડામાં ફ્લેવર આવશે જ તીખાશની બધી ચટણીઓમાં, એટલે ચાલશે, પણ આમ એટલું એડ કરું છું ને મિક્સ કરી લઈશું। હવે તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, હવે આપણે દહીંવડાના વડાને આપણે આ રીતે તળી લઈશું। તમારી સાઈઝ તમારી પસંદ હોય એ રીતની તમે સાઈઝ બનાવી શકો। જો તમારું બેટર સારું ફેટેલું છે ને તો આ વડા તરત આ રીતે ઉપર આવી જશે અને ફૂલી જશે। આ રીતે આપણે કઢાઈમાં સમાય એટલા હું વડા મૂકી દઈશ। તો આ રીતે થોડી વાર પછી જેમાં આપણે કણચી નાખવાની, આ રીતે ઉલટ કરી અને આપણે સરસ થોડા લાઇટ ગોલ્ડન થાય ત્યાં સુધી આપણે તળી લઈશું। તો આ રીતે આપણે પલટીને વડાને તળી લઈશું। સહેજ ગોલ્ડન કલર થવા આવે છે, જે આપણે 2 મિનિટ એને જે વ્હાઈટ પાક છે આ રીતે પલટી અને થવા દઈશું। હવે આપણા વડા તળાઈ ગયા છે અને આપણે એક પ્લેટમાં લઈ લઈશું। તમે જોઈ શકો છો કેવા ફૂલીને સરસ તૈયાર થયા છે। આપણે આ દહીંવડા 4 ફ્લેવરવાળા બનાવવાના છીએ, એટલે વિડીયોને તમે એન્ડ સુધી જરૂર જોજો। આ રીતે હું બધા વડા તૈયાર કરી લઈશ। તો આપણા બધા વડા તળાઈ ગયા છે। હવે આપણે એક આ રીતનો મોટો બાઉલ લઈ એમાં પાણી એડ કરીશું।
ને એમાં થોડું ચક આપણે મીઠું એડ કરીશું. એ મીઠાને આ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે આ પાણીમાં દાળવડા એડ કરી દઈશું. આ રીતે પાણીમાં આપણે એડ કરીશું દાળવડાને. મેં દાળવડાને પાણીમાં એડ કરી દીધા છે. હવે આપણે આ રીતે ઉપર થોડું વજન આવે એ રીતે આપણે ઢાંકણ ઢાંકી દઈશું અને આને 10 મિનિટ રહેવા દઈશું. તો આપણા વડા પલળે પાણીમાં ત્યાં સુધી આપણે ફ્લેવર તૈયાર કરીએ. તો અમે ગ્રીન ચટણી બનાવી છે. તે રેગ્યુલર જે ચટણી આવે છે ને એ જ છે. તો એમાંથી આપણે 1 ચમચી ગ્રીન ચટણી લઈ લીધી છે. એમાં આપણે આ પાણીપુરીનો જે મસાલો આવે છે ને એ આપણે એડ કરી દઈશું. એટલે આપણે આ ફ્લેવર તૈયાર થશે. પાણીપુરીનું જે રેગ્યુલર પાણી આવે છે ને ફુદીનાનું એ ફ્લેવર આપણે તૈયાર થઈ જશે. હવે આપણે આ બીજી મેં આ લસણની ચટણી બનાવી છે. લસણ અને કાશ્મીરી મરચું અને મીઠું નાખીને ક્રશ કરી લીધું છે. તો આપણી આ બીજી ફ્લેવરની ચટણી તૈયાર છે. તો ત્રીજી આ આંબલીની ચટણી છે. એમાંથી પણ મેં થોડી આમાં લઈ લીધી છે. અને આ થોડી ઘટ ચટણી રાખી છે. એમાં આપણે શેકેલા જીરાનો પાવડર એડ કરીશું અને થોડું સંચળ મેં એડ કરેલું જ છે. તો આ આપણે હવે મિક્સ કરી લઈશું. તો આ જે હાજમ આવે છે એ આપણી આ ચટણી તૈયાર છે. હવે આપણે દહીંને તૈયાર કરી લઈએ. તો મેં પંજાબી દહીં આવે છે એ જ લીધું છે. એમાં આપણે દળેલી ખાંડ એડ કરીશું. હું 2 ચમચી જેટલી ખાંડ એડ કરું છું. હવે એને આ રીતે આપણે વિસ્કરની મદદથી ફેટી લઈશું. એટલે સરસ દહીં એકદમ રેશમી જેવું આપણું દહીં તૈયાર થઈ જાય. તો આપણું દહીં પણ તૈયાર છે. તમે જોઈ શકો છો એકદમ સરસ ક્રીમી આપણું દહીં તૈયાર થઈ ગયું છે. હવે આપણે વડાને જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો આપણા વડા સરસ ફૂલી ગયા છે. હવે આ રીતે વડાને હાથમાં લઈ ને હળવા હાથે આ રીતે આપણે અંદરથી પાણી નિતારી લઈશું. આ રીતે આપણે બધા વડાનું પાણી નિતારી લઈશું. હળવા હાથે એટલે આપણા વડા તૂટી ના જાય. હવે આપણે આપણા દહીંવડાને એસેમ્બલ કરીશું. તો મેં અહીંયા વડા એક ડીશમાં મૂકી દીધા છે. હવે એના ઉપર આપણે જે રેગ્યુલર ગ્રીન ચટણી આવે છે ને એ પહેલાં અપ્લાય કરી દઈશું. જે ફ્લેવર વડા બનાવી એ આપણે ઉપર નાખીશું. એમાં આપણે બીજી આંબલીની ચટણી એડ કરીશું. એ પણ આ રીતે આપણે વડા ઉપર એડ કરી દઈશું. હવે એના ઉપર થોડો અમે મસાલો બનાવીએ છીએ. એમાં જીરું, થોડા ધાણા, 2 લવિંગ, 2 કાળા મરી એને શેકી લીધા છે સરસ બ્રાઉન થાય ત્યાં સુધી. અને એનો પાવડર બનાવી લીધો છે. એ આપણે એડ કરી દઈશું. આનાથી આપણા દહીંવડાની ફ્લેવર સરસ આવશે. હવે આપણે ઉપરથી દહીં એડ કરીશું. આ રીતે આપણા વડા કવર થઈ જાય એટલું આપણે દહીં એડ કરી દઈશું. હવે એના ઉપર જે આપણે મસાલો બનાવેલો એ આ રીતે આપણે અપ્લાય કરી દઈશું. થોડી ઝીણી સેવ એડ કરીશું. હવે આપણે જે ફ્લેવર બનાવવાની છે એ માટે પહેલાં આપણે હાજમ ફ્લેવર બનાવવાની. તો એ જે ચટણી બનાવેલી એ આપણે આ રીતે એક જ વડા ઉપર એડ કરીશું. એટલે આપણી આ એક હાજમ ફ્લેવરના દહીંવડા તૈયાર થશે. પછી હવે બીજી આપણે આ લસણની ચટણી જે તૈયાર કરેલી એ આપણે બીજા વડા ઉપર આપણે એ એડ કરીશું. એટલે આ લસણની ફ્લેવરવાળા વડા તૈયાર થશે. એટલે આપણે એક જ પ્લેટમાં બધી ફ્લેવરના વડા તૈયાર કરીશું. પછી આ ગ્રીન ચટણીવાળા વડા અને એક આ રેગ્યુલર વડા થશે. ઉપરથી થોડો પાછો આપણે આ મસાલો અપ્લાય કરી દઈશું. તો તૈયાર છે આપણા 4 ફ્લેવરવાળા દહીંવડા. જો તમને આ મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું આવા અવનવા વિડીયો સાથે. ધન્યવાદ.